દુઃખનું સમાધાન એક જ છે, રામ. દુઃખનું સમાધાન રામ. કે મારી રામ નામથી શું થશે એ તમે જાણો, હું જાણું. 2 અક્ષરનું નામ છે, પણ અખિલ બ્રહ્માંડના નાથ જેને ભગવાન કહેવાય એવા ભગવાનનું નામ છે. ખુદ શંકર મહાદેવ જેનું નામ જપ કરતા હોય, દરેક દેવી દેવતાઓ જેનું નામનું સ્મરણ કરતા હોય, એવા ભગવાનનું નામ તમારા મુખે એક વખત આવે છે તો વિશ્વાસ રાખજો, તમારી પડખે ઊભી રહી અને જીવન સુખી ના કરો મન મેળવીને કહેજો. તમારી જે ઈચ્છા હશે પૂરી થશે. તમારી જે ઈચ્છા હશે એ પૂરી થશે, પણ એ ઈચ્છા ધર્મયુક્ત હશે, ન્યાયયુક્ત હશે. એ તમારી ઈચ્છામાં કોઈનું અહિત નહીં થતું હોય તો વિશ્વાસ રાખજો, 1 વર્ષ 2 વર્ષ કે